हेलो एवरीवन, स्वागत करू छू फरी एक वार तमाम मित्रों नू गुजरात गवर्नमेंट जॉब ना यूट्यूब प्लेटफॉर्म पर। आज नी वीडियो में एक नवी सरकारी भर्ती विषय, एक नवी सरकारी नौकरी विषय, एक नवी गवर्नमेंट जॉब नी इन्फॉर्मेशन हूँ तमने आपवानो छू। तो दोस्तों, वीडियो में आगळ वात करिए एना पहला, तमाम सरकारी नौकरी नी तैयारी करता, स्पेशली तलाटी अने जुनियर क्लर्क नी तैयारी करता उम्मीदवारो माटे फ्री एप्लिकेशन छे, लिंक वीडियो नी नीचे मळी जशे। आजे ज इंस्टॉल करी लेजो अने तमारा बीजा मित्रों सुधी पहोंचाड़वानो ना भूलता। एवी ज रीते दोस्तों, फ्री में कॉम्प्यूटर नो कोर्स तमे सीखी शको छो, एनी पण तमने वीडियो नी नीचे लिंक मळशे। एना बेनिफिट ए छे के तमने फ्री में सर्टिफिकेट मळशे, साथे घरे बैठा 30,000 सुधी कमाणी पण करी शको छो। वात करीशु दोस्तों आजनी भर्तीनी, शिक्षण नो अधिकार सर्व शिक्षा अभियान, समग्र शिक्षा गुजरात द्वारा संचालित कस्तूरबा गांधी बालिका विद्यालय में KGVB अने गर्ल्स होस्टेल माटे फक्त महिला अने वॉर्डन कम हेड टीचर आसिस्टंट वॉर्डन पूर्ण समयना शिक्षक तेमज हिसाबनीसनी भर्ती करवानी थाय छे। तो आ चार अलग अलग पोस्ट माटे जरूरी बधी ज माहिती आजनी वीडियो में तमने मळी जशे, तो वीडियो अंत सुधी जोवा विनंती। साथे साथे दोस्तों आ माहिती तमारा बीजा मित्रों सुधी पहोंचाड़वानो न भूलता। આગળ વાત કરીએ તો સમગ્ર શિક્ષા અંતર્ગત કાર્યરત કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય KGBV અને ગર્લ્સ હોસ્ટેલ યોજના હેઠળ રાજ્યના અતિ છેવાડાના તેમજ ઓછા સ્ત્રી સાક્ષરતા દર ધરાવતા તાલુકાઓમાં કાર્યરત છે। આ નિવાસી શાળાઓમાં હાલની પરિસ્થિતિ, ખાલી જગ્યાઓ, ભવિષ્યમાં ખાલી થનાર જગ્યાઓ તથા જિલ્લાવાર પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે 11 માસના કરાર આધારિત તદ્દન હંગામી ધોરણ એટલે કે કોન્ટ્રાક્ટ બેઝ પર ફક્ત મહિલા ઉમેદવારો પાસેથી 7/5/2022 થી 18/5/2022 દરમિયાન ઓનલાઈન અરજીઓ મંગાવેલી છે। આ જાહેરાતમાં માત્ર ઓનલાઈન અરજીઓ જ સ્વીકારવામાં આવશે, ઓફલાઈન અરજી કરનારાઓની અરજી રદ કરવામાં આવશે। ગુણાંકનની વાત કરીએ તો વોર્ડન કમ હેડ ટીચર માટે સ્નાતકમાં મેળવેલા ગુણના 50%, અનુસ્નાતકના 15%, બીએડના 25%, અનુભવના 10%, પ્રત્યેક એક વર્ષના મહત્તમ 10% મળવાપાત્ર છે। આસિસ્ટન્ટ વોર્ડન માટે ગ્રેજ્યુએશન 50%, પોસ્ટ ગ્રેજ્યુએશન માટે 15%, બીએડ માટે 25%, એક્સપિરિયન્સ માટે 10%। પૂર્ણ સમયના શિક્ષકની વાત કરીએ ગણિત વિજ્ઞાન માટે તો એમાં BSCમાં મેળવેલ ગુણના 20%, MSCમાં મેળવેલ ગુણના 5%, બીએડમાં મેળવેલ ગુણના 25%, જ્યારે TET 2માં મેળવેલ ગુણના 50%। પૂર્ણ સમયના શિક્ષક સામાજિક વિજ્ઞાનની વાત કરીએ તો BA BCOMમાં મેળવેલા ગુણના 20%, MA MCOMના 5%, BEDમાં મેળવેલ ગુણના 25%, જ્યારે TET 2 પરીક્ષાના 50%। અને એવી જ રીતે પૂર્ણ સમયના શિક્ષક ભાષાની વાત કરીએ, ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ, તો એમાં દોસ્તો BAમાં મેળવેલા ગુણના 20%, MAમાં મેળવેલ ગુણના 5%, BEDના મેળવેલા 25%, TET 2ના 50%। પૂર્ણ સમયના શિક્ષક ઇંગ્લિશની વાત કરીએ તો BAમાં મેળવેલ ગુણના 20%, MAમાં મેળવેલા ગુણના 5%, BEDમાં મેળવેલા ગુણના 25%, જ્યારે TET 2 પરીક્ષાના 50%। જ્યારે હિસાબની બિન નિવાસીની વાત કરીએ તો એમાં BCOM BBA એકાઉન્ટની વિષયમાં મેળવેલ ગુણના 70%, જ્યારે ટેલી સર્ટિફિકેટ કોર્સના 30% મળવાપાત્ર છે। આ રહેશે દોસ્તો મેરિટ, આના આધારે મેરિટ બનશે। ઉમેદવારોએ કોમ્પ્યુટર અંગેનું જ્ઞાન ફરજિયાત ધરાવતા હોવા જોઈએ, આ અંગેનો જરૂરી આધાર રજૂ કરવાનો છે। આ અંગે સરકારશ્રીના ભરતી અંગેના પ્રવર્તમાન નિયમ અનુસાર આધાર રજૂ કરવાનો છે। કોઈપણ ઉમેદવારોનો અનુભવ માંગેલ જરૂરી શૈક્ષણિક લાયકાત પૂર્ણ થયા પછીનો જ ગણાશે। ઉમેદવારોએ ઓનલાઈન અરજીમાં દર્શાવેલ જન્મ તારીખ, શૈક્ષણિક લાયકાત, એક્સપિરિયન્સની વિગતોમાં ઓરિજિનલ પ્રમાણપત્રની ચકાસણી વખતે સાથી જણાશે તો ઉમેદવાર કોઈપણ રજૂઆત ગ્રાહ્ય રાખવામાં નહીં આવે મેરિટ વખતે। આ જાહેરાત કે ભરતીમાં કોઈપણ કારણસર ફેરફાર કે રદ કરવાની આવશ્યકતા ઊભી થાય તો તેમ કરવાનો સમગ્ર શિક્ષા સ્ટેટ પ્રોજેક્ટ કચેરી સેક્ટર 17 ગાંધીનગરને સંપૂર્ણ હક અધિકાર રહેશે, તેમજ ઉપરોક્ત જગ્યાઓની ભરતી અંગેના કોઈ પણ નિર્ણય માટે સમગ્ર શિક્ષા કચેરીને હક આબાદિત રહેશે। સમગ્ર શિક્ષા કચેરી આ માટે કારણો આપવા બંધાયેલા નથી। તો દોસ્તો આ થઈ ભરતી વિશે બેઝિક માહિતી। જે પણ મિત્રોને વિડીયો ગમ્યો હોય લાઇક કરીને ખાસ જણાવે, સરસ મજાની ભરતી છે। ઓનલાઈન કઈ રીતથી અરજી કરવાની છે એ પણ એક જ નજરમાં જોઈ લઈએ। ઉમેદવારે સૌથી પહેલાં ઓનલાઈન અરજી કરવા માટે રજિસ્ટ્રેશન કરવાનું છે, જેમાં ઉમેદવારે પોતાનું નામ, માતાનું નામ, જન્મ તારીખ, ઈમેલ આઈડી, મોબાઈલ નંબર, પાસવર્ડ, ઉમેદવારોનો તાજેતરનો ફોટોગ્રાફ, સહીનો નમૂનો 200 KB થી વધારે નહીં તે રીતે સ્કેન કરીને અપલોડ કરવાના છે। એના પછી દોસ્તો રજિસ્ટ્રેશન ફોર્મમાં આપેલ ઈમેલ એડ્રેસ પર અકાઉન્ટ એક્ટિવેટ કરવા અંગેનો ઈમેલ આવશે, જેમાં ક્લિક હિયર ટુ એક્ટિવેટ પર ક્લિક કરી રજિસ્ટર કરેલ એકાઉન્ટ એક્ટિવેટ થશે, ત્યારબાદ લોગિન
થઈ જે તે જગ્યા માટે એપ્લાય બટન પર ક્લિક કરી તમે મિત્રો અરજી કરી શકશો અને ફાઇનલી સબમિટ કરવાનું પણ બટન તમને મળવાપાત્ર છે. ઓનલાઈન ફી અથવા તો ઓનલાઈન ફોર્મ ભરવા અંગેની માર્ગદર્શિકાની વાત કરીએ તો તમામ માર્કશીટના ગુણનો સરવારો કરી એન્ટ્રી કરવાની છે. દાખલા તરીકે પહેલા પ્રયત્નમાં કુલ 700માંથી 450 ગુણ અને બીજા પ્રયત્નમાં કુલ 400માંથી 300 ગુણ મેળવેલા હોય તો કુલ ગુણમાં 1100 જેમાં 400 વત્તા 400 અને મેળવેલ ગુણમાં 750 એટલે કે 400 વત્તા 300 એન્ટર કરવાના છે. જ્યારે સ્ક્રીન પર પ્લીઝ વેઇટ દર્શાવવું હોય ત્યારે કોઈ પણ પ્રકારની એન્ટ્રી કરવી નહીં. તમામ માહિતી અંગ્રેજીમાં ભરવાનું છે. દોસ્તો વાત કરી લઈએ આગળ તો ઉમેદવારોનું પૂરું નામના અંદર અટક નામ અને પિતા માતાનું નામ માર્કશીટ પ્રમાણે એન્ટર કરવાનું છે. પત્ર વ્યવહારની અંદર દોસ્તો અહીંયા ડિટેલમાં લખેલું છે એ રીતથી તમારે લખવાનું છે. શૈક્ષણિક લાયકાતની અંદર પણ ડ્રોપ ડાઉનમાંથી નીચેના પૈકી વિકલ્પો તમારે પસંદ કરવાના છે. સ્નાતક અનુસ્નાતક અન્ય લાયકાત માટે નીચે જે બોક્સ આપેલા છે એ તમારે પસંદ કરવાના છે. અનુભવ વિશે પણ દોસ્તો અહીંયા ઘણી બધી માહિતી લખેલી છે એ રીતથી તમારે અરજી કરવાની રહેશે. તો આ થઈ દોસ્તો ભરતી વિશે બેઝિક માહિતી. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો. ફરીથી મળીશું એક નવી વિડીયોમાં. ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય.